સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર પંચમહાલથી અમારા બ્યુરો રિપોર્ટ ભાવિનભાઈ પરમાર સાથે. ચલાલી ગ્રામ પંચાયતમાં 100% શૌચાલય અને વિકાસના કામોમાં ભરપૂર ભ્રષ્ટાચાર હોવાના આક્ષેપો સાથે ગામ લોકો પહોંચ્યા કાલોલ તાલુકા વિકાસ અધિકારી પાસે. કાલોલ તાલુકાના ચલાલી ગ્રામ પંચાયતમાં થયેલ વિકાસના કામોમાં મોટા પાયે સરપંચ તલાટી અને તેમના મળતિયાઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. તેની તપાસની માંગણી સાથે ગુરુવારે ગામના જાગૃત નાગરિકો દ્વારા કાલોલ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ચલાલી ગ્રામ પંચાયતમાં જે સરકારી યોજનાના વિકાસના કામોમાં કરવામાં આવ્યા છે તેમાં ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તથા વ્યક્તિગત બનેલ શૌચાલયનો લાભ લાભાર્થીઓ સુધી પહોંચ્યો નથી. અમુક જગ્યા પર તો માત્ર કાગળ ઉપર જ કામ થયેલ જોવા મળેલ છે, જ્યારે સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન યોજના દ્વારા જે ચલાલી ગામમાં 100% શૌચાલય મુક્ત ગામ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ હકીકત કંઈક અલગ જ છે. સરકારની યોજના માત્ર કાગળ ઉપર જ સફળ દેખાઈ રહી છે, સ્થળ ઉપર તો 40% શૌચાલય પણ બનાવેલ નથી. તેવી જ રીતે કેન્દ્ર સરકારની મનરેગા યોજનામાં જે કામો કરવામાં આવે છે તેમાં પણ વિચારી પણ ના શકાય તેવો ભ્રષ્ટાચાર સરપંચ તલાટી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી જોવા મળે છે. જેમ કે વર્ષ 2017થી વર્ષ 2021 સુધી જે જોબ કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા છે તે તદ્દન બોગસ છે. જેને ખરેખર રોજગારીની જરૂર છે તેવા લોકોને જોબ કાર્ડ બનાવવા જોઈએ, જેથી તેમને રોજગારી મળી રહે. પરંતુ એવું ન કરતા સરપંચ અને પંચાયતના વહીવટીદારોના નજીકના માણસોમાં જોબ કાર્ડ ઇસ્યુ કરી જોબ કાર્ડ રજૂ કરવામાં આવે અને જે રોજગારી ગરીબ લોકોને મળવી જોઈએ તે મળતી નથી અને સ્થળ ઉપર કામ તો કંઈક અલગ જ રીતે કરવામાં આવે છે. હાલ ચલાલી ગામના સરપંચ તરીકે મહિલા બેઠક હોવાથી અલ્પાબેન સંજયકુમાર ચૌહાણ સરપંચ તરીકે ફરજ બજાવે છે, પરંતુ સરપંચ તરીકેનો તમામ વહીવટ ચૌહાણ મનસિંહ ગુલાબસિંહ સંભાળે છે. અને તેવી જ રીતે ડેપ્યુટી સરપંચ તરીકે ચૌહાણ આનંદીબેન મહિપતસિંહ છે, પરંતુ તેઓના પતિ મહિપતસિંહ વહીવટ કરે છે, જે ખરેખર યોગ્ય કહેવાય નહીં અને આ માણસો તદ્દન માથાભારે છે. તેથી અમારી રજૂઆત ધ્યાને લેતા નથી તેથી અમારા તમામ ગ્રામજનોની એક જ માંગ છે કે તમામ લાભાર્થીને લાભ મળ્યો છે કે નથી અને કરવામાં આવેલ કામોમાં ફળવાયેલી ગ્રાન્ટ મુજબ કામો કરવામાં આવ્યા છે કે નથી તે સ્થળ તપાસ કરવામાં આવે અને અમારા ગામ લોકોને સંતોષકારક યોગ્ય ન્યાય મળે અને આવા માથેભારા લોકો સામે તપાસ કરી અને જરૂરી કાયદાકીય પગલાં ભરવામાં આવે તેવી માંગણી સાથે કાલોલ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ એચબીએન ટીવી ન્યૂઝ રમેશ સત્યની સાથે. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના ચલાલી ગામની ચલાલી ગ્રામ પંચાયતમાં વિકાસના કામોમાં તદ્દન ભ્રષ્ટાચાર જોવા મળે છે, જેના કારણે આજરોજ તારીખ 8/7/2021 રોજ તાલુકા સ્તરીય જિલ્લા પંચાયત કામ આવેદનપત્રની ફરજ, જેમ કે શૌચાલયના વિકાસના કામમાં પણ ભ્રષ્ટાચાર જોવા મળે છે. ધારો કે જે શૌચાલય બનાયા તે ખરેખર ઉપયોગમાં લઈ શકાય તેવી કન્ડિશનમાં પણ નથી, જ્યારે સરકારશ્રીની યોજના દ્વારા 100% શૌચાલય મુક્ત ગામ ચલાલી જાહેર કરવામાં આવ્યું ત્યારે 40% પણ શૌચાલય ગામમાં બનેલ નથી અને જે શૌચાલય બનાવવામાં આવ્યા તેમાં શૌચખાળા કે પાણી ટાંકી પણ બનાવવામાં આવેલ નથી, જે ઉપયોગમાં લઈ શકાય તેવી કન્ડિશનમાં કોઈ પણ શૌચાલય નથી અને જે શૌચાલય મંજૂર કરવામાં આવે છે તે શૌચાલયની ગ્રાન્ટ સીધી પંચાયત અકાઉન્ટમાં જમા કરવામાં આવે છે અને એ ગ્રાન્ટ શૌચાલયની સરપંચશ્રી તેમજ તલાટી એ લોકો બારોબાર પૈસા ઉપાડી લે છે અને લાભાર્થીને કોઈ પણ લાભ આપવામાં આવતો નથી. બીજું કે મનરેગા યોજનામાં જે વર્ષ 2017-2021 સુધી જે જોબ કાર્ડ બનાવવામાં આવ્યા એ તદ્દન બોગસ છે. ધારો કે જે જોબ કાર્ડ બનાવવામાં આવ્યા તે લોકો કામે પણ જઈ શકતા નથી અને કોન્ટ્રાક્ટ પદ્ધતિ દ્વારા મનરેગા યોજનાને કામ કરવામાં આવે છે, તેમજ સરકારશ્રીની યોજનાનો અને સરકારશ્રીના નાણાંનો દુરુપયોગ કરવામાં આવે છે. તેની યોગ્ય તપાસ થાય તે દરમિયાન અમુક ગ્રામજનોએ આજે કરવામાં આવે છે તેની યોગ્ય તપાસ થાય તે દરમિયાન અમુક ગ્રામજનોએ આજે આવેદનપત્ર તાલુકા વિકાસ અધિકારીને આપવાની ફરજ પડી.